2022 ની ચૂંટણી પહેલા આગેવાનોનો ભાજપમાં જોડાવા માટેનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે। અમદાવાદના રાજકીય આગેવાનો ભાજપમાં પ્રવેશ કરશે। રાજકીય અને સામાજિક આગેવાનો ભાજપમાં પ્રવેશ કરશે। પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાશે। કમલમ ખાતે આગેવાનો કેસરીઓ ધારણ કરશે। બપોરે 1 વાગે રાજકીય અને સામાજિક અગ્રણી ભાજપમાં જોડાશે। બ્રહ્મ સમાજના 50 થી વધુ આગેવાનો આજે કેસરીઓ ખેસ ધારણ કરશે। फोन लाइन पर गौतम, जे रीते हवे चूंटणी नजीक आवी रही छे, चूंटणी पहला आगेवानो जे रीते भाजप में जोड़ाई रहा छे, आजे पण केटलाक आगेवानो भारतीय जनता पार्टी साथे जोड़ावा जई रहा छे। ચોક્કસથી કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી જે છે તે થોડા દિવસો પહેલા અનેક જે કાર્યકર્તાઓ છે તે વિધિવત રીતે જોડાતા હોય છે, રાજકીય કાર્યકર્તાઓ છે તે પણ જોડાતા હોય છે, પક્ષ પલટુઓ જે કરતા હોય છે તે પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હોય છે। આ પ્રકારની બાબતો અનેક વખત સામે આવતી હોય છે, પરંતુ 2022 ગુજરાત વિધાનસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવતી જાય છે તેમ અનેક લોકો જે છે તે ભારતીય જનતા પાર્ટીની વિચારસરણીથી પ્રભાવિત થઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હોય તે પ્રકારની બાબતો છે તે સામે આવેલી છે। વધુ એક વખત આજે બ્રહ્મ સમાજના 50 થી વધુ આગેવાનો જે છે યુવા કાર્યકર્તાઓ છે તે ભારતીય જનતા પાર્ટીમાં આજે વિધિવત રીતે કેસરીઓ છે અને ધારણ કરવા જઈ રહ્યા છે। એટલે કે ભારતીય જનતા પાર્ટીનું જે ભરતી અભિયાન છે તે પ્રબળ દેશમાં પ્રબળ ચાલી રહ્યું છે। થોડા દિવસો પહેલા જે આમ આદમી પાર્ટીના 1500 કાર્યકર્તાઓ જેટલા હતા તે પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા, હવે સામાજિક અગ્રણીઓ છે તે આવી ભારતીય જનતા પાર્ટીઓ ખેસ છે તે ધારણ કરી રહ્યા છે। જી આભાર।